measurement of time, we use simple pendulum. And what is pendulum? Pendulum is a very heavy mass or material suspended from weightless string from the rigid support. ऊपर जो support है त्यां की कोई पण बॉडी ने जो हैवी बॉडी छे ने लटकाओ तो ये पेंडुलम बनी गयो कहेवाय. अने काले आपणे ए पण जोयुं तुं टाइम पीरियड एटले टी कोने टाइम पीरियड कहेवाय कि कोई पण पेंडुलम छे हवे अहींया थी एने छोड़ो टाइम पीरियड एटले ए अपाथी छोड़ो तो ए जई अने पाछो ए ऊपर आवे एटलामां केटलो टाइम लागे एने टाइम पीरियड टी कहेवाय. यानी ए ए थी बी अने बी थी ए आवे तो शुं थयुं पूरुं थयुं कहेवाय वन ऑसिलेशन कम्प्लीट थयुं कहेवाय. तो वन ऑसिलेशन कम्प्लीट करवा माटेनो टाइम इसी चालू करी देने वन ए वेल्यू रिमूव भई चालू करवानुं कीधुं वन ऑसिलेशन कम्प्लीट करवा माटेना टाइम ने टाइम पीरियड टी कहेवाय. तो टाइम पीरियड टी डिपेंड ऑन चलो काले ने दोरी थी बतायुं छे ने कि टाइम पीरियड टी इज डायरेक्टली प्रोपोर्शन टू द स्क्वायर रूट ऑफ अ लेंथ. डायरेक्ट नो मतलब एक वधे तो बीजू वधे एक वधे तो बीजू भी वधे दैट इज नोन एज अ डायरेक्ट प्रोपोर्शन. पण एक वधे तो बीजू घटे तो ए छे इनवर्स प्रोपोर्शन. इनवर्स प्रोपोर्शन એટલે આ ઉપર લખવાનું આ નીચે લખવાનું ખબર પડી. તો ટાઈમ પીરિયડ કોના પર ડિપેન્ડ કરે છે? મોર ઇઝ ધ લેન્થ More is the time period. More is the length. More is the time period. Is it direct or inverse? Direct proportion. So time period is directly proportion to the square root of a length. And if you have to time period is inversely proportion to the square root of gravity. मैं एक बार समझाऊँ तू कि आ अर्थ छे अर्थ ऊपर आ पेंडुलम होए अर्थ ऊपर ग्रेविटी वधारे होए વધારે પડી ગ્રેવિટી એટલે ઉપરથી નીચે પડે અર્થ ઉપર ગ્રેવિટી વધારે હોય એટલે જલ્દીથી નીચે પડી જશે જલ્દીથી ઉપરથી નીચે આવી જશે પણ મોમેન્ટમ ને લીધે એ બીજી બાજુ પર ચાલુ રાખે. વોટ ઇઝ મોમેન્ટમ? જેમ કે ફાસ્ટ સાયકલ ચાલતી હોય પછી તમે અચાનક જ પેડલ મારવાનું બંધ કરી દો તો પણ એ થોડા ટાઈમ સુધી તો સાયકલ ચાલવાનું ચાલુ રાખે પછી એ બંધ થાય. તો અહીંયા છે તમે ફાસ્ટ સાયકલ ચલાવો છો અહીં બ્રેક મારી દીધી તો બીકોઝ ઓફ મોમેન્ટમ એ બીજી સાઈડ પણ જવાનું ચાલુ રાખે પણ પછી તો બંધ થઈ જ જાય. સમજવા? પણ અહીંયા આવ્યા પછી ઉપરથી નીચે કોના લીધે પડે? ગ્રેવિટીને લીધે પડે. પણ ફરીથી મોમેન્ટમને લીધે એ ઉપર સુધી જાય. સમજવા? તો એમ કે છે કે અર્થ હોય તો ગ્રેવિટી વધારી હોય તો જલ્દીથી જતો હોય જલ્દીથી ઉપરથી નીચે પડે જલ્દી થી જઈને આવી જાય તો ટાઈમ ઓછો લાગે. યાની ગ્રેવિટી મોર ટાઈમ લેસ ધે ઇન્વર્સલી પ્રોપોર્શન. જો ટાઈમ પીરિયડ ઉપર હોય તો ગ્રેવિટી નીચે આવે. સો ઇફ યુ કમ્પેર કાલે તો મેં આના પરથી કેટલું બધું સમ કરાયો હતો પેન્ડ્યુલમ સેકન્ડ્સ પેન્ડ્યુલમ. તો એ યાદ નથી તમને કોના પર ડિપેન્ડ કરે ફોર્મ્યુલા? ટી ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શન ટુ અંડર રૂટ એન અપોન જી થયું હતું. रिमूव करवा माटे राइट. तो तमने मैं एक दिवस से समझाया हूँ कि जो टाइम पीरियड सेकेंड पेंडुलम छे सेकेंड पेंडुलम कौन है कहवाई सेकेंड पेंडुलम आ घड़ियाल छे सेकेंड पेंडुलम नी छे. हाँ सेकेंड पेंडुलम मतलब एक सेकेंड जता ने एक सेकेंड आवता थाय. तो टाइम पीरियड कितलो थयो? टू सेकेंड. जो पेंडुलम नो टाइम पीरियड टू सेकेंड होय that pendulum is known as second pendulum. okay so second pendulum banavu hoy tamare bhi ghare second pendulum banavu che so length kitli rakhsho dori ni length kitli rakhsho ya formula par thi mare time upon 2 pi fariki samjavu chu under root l upon g a 2 pi ne niche lai aaya
હવે જ્યારે આ રૂટ બીજી બાજુ જાય તો સ્ક્વેર થાય એટલે કે t સ્ક્વેર 4 pi સ્ક્વેર આનો બી સ્ક્વેર આનો બી સ્ક્વેર આનો સ્ક્વેર l / g હવે લેન્થ જોતી હોય ખાલી તમને લેન્થ જોતી છે જો સેકન્ડ પોઈન્ટ લો 1 સેકન્ડ જતા અને 1 સેકન્ડ આવવા માટે આ લેન્થ કેટલી રાખશો એ હું ફાઇન્ડ કરી રહી છું તો l જોતું હોય તો g નો ઉપર ભઈ હું જે શીખવાડું છું ને બધું પેપર માં પૂછી યાદ રાખજો એટલે આ g નીચે છે તો ઉપર જતું રહ્યું સમજ મે તો લેન્થ ઓફ ધ પેન્ડ્યુલમ છે એ ટાઈમ પીરિયડ કેટલો છે આનો બોલો 2 સેકન્ડ એટલે કે 2 નો સ્ક્વેર લેન્થ એટલે કે t સ્ક્વેર g / 4 pi સ્ક્વેર pi સ્ક્વેર એટલે 22/7 નો સ્ક્વેર થાય pi ની વેલ્યુ એટલે કે 22/7 * 22/7 પણ આ ડિનોમિનેટર ડિનોમિનેટર આ બંને 7 ઉપર જતા રહે નીચેથી એટલે ખબર પડી તો t એટલે ટાઈમ પીરિયડ કેટલો છે 2 નો સ્ક્વેર g કેટલું છે કારણ કે લેન્થ આપણે સેમા ફાઇન્ડ કરવાની છે સેન્ટીમીટરમાં તો આને કહેવાય એસેલરેશન ગ્રેવિટેશન એસેલરેશન યાદ રાખજો ગ્રેવિટેશન એસેલરેશન જેને આપણે g કહીએ છે જેની વેલ્યુ 9981 સેન્ટીમીટર પર સેકન્ડ સ્ક્વેર और g इक्वल टू 9.81 मीटर पर सेकंड स्क्वायर થાય જો મીટર માં લેવાનું હોય તો આ લેવાનું અને સેન્ટીમીટર માં લેવાનું હોય તો આ લેવાનું આ વેલ્યુ ફિક્સ છે તો અહીંયા લો g ની વેલ્યુ 981 * 7 * 7 નીચે 4 * 22 * 22 હવે આને 2 નો સ્ક્વેર એટલે 4 થાય આ 4 4 કેન્સલ डायरेक्ट लेंथ आने सिंप्लीफाई करवा नहीं बेसवानो डायरेक्ट 99.3 सेंटीमीटर એવું લખી લેજો તમારે આ વેલ્યુ યાદ રાખી નાખવાની નકર બધું કરવું પડે તમને આનો આન્સર આટલો આવશે એટ ધ નિયર અબાઉટ 1 મીટર થઈ ગયો કહેવાય યાની સેકન્ડ પેન્ડ્યુલમ ની લેન્થ 1 મીટર છે રાઈટ હવે યાદ રાખો બીજી વસ્તુ ઇમ્પોર્ટન્ટ હવેથી શરૂ થાય છે નવું કે टाइम पीरियड कोना पर डिपेंड करे छे ने कोना पर डिपेंड नथी करतो जो टाइम पीरियड इज डायरेक्टली प्रोपोर्शन टू द लेंथ एंड इनवर्सली प्रोपोर्शन टू द ग्रेविटी टाइम पीरियड ओनली डिपेंड ऑन द लेंथ ऑफ पेंडुलम एज वेल एज द ग्रेविटेशनल एक्सेलरेशन जी पर डिपेंड करे छे तो टाइम पीरियड टी कोना पर डिपेंड नथी करतो जेम के आ 1 मीटर की दूरी लऊ छु 1 मीटर અને અહીંયા નાની નાનકડો પોપ લગાડું છું બરાબર અને એને એટલા ડિસ્ટન્સમાં લઈ જો ઓકે પણ આ 1 મીટર છે તો અહીંયા લઈ જો અને છોડી દો તો 1 સેકન્ડ જતા અને 1 સેકન્ડ આવતા થાય કારણ કે આ લેન્થ તો 1 મીટર છે પણ ફરીથી 1 મીટર લઉં અને મોટો પથ્થર લગાડું છું હું એને એની નીચે અને એને અહીંયા એ પોઝિશન પર લઈ જાઉં તો એ સ્ટાર્ટ રોટેટિંગ તો પણ એને 1 સેકન્ડ જતા અને 1 સેકન્ડ આવતા થાય અથવા તો તમે પોતે આ દોરી પર લટકી જાઓ 1 મીટરની દોરી પર તમારી પોતાની બોડી લટકી જાય અને તમે સ્ટાર્ટ ઓસિલેટિંગ તો પણ તમારી બોડી સાથે એને 1 સેકન્ડ જતા અને 1 સેકન્ડ આવતા થાય જો લેન્થ ઓફ ધ પેન્ડ્યુલમ 1 મીટર હોય તો તો કોના પર ડિપેન્ડ ના કરે માસ ઓફ બોબ બોબર શેપ ઓફ બોબ એ માસ કેટલું છે નાનું છે મોટું છે એનું મટીરીયલ કેવું છે સમજમાં તો ટાઈમ પીરિયડ કોના પર ડિપેન્ડ કરે છે ટાઈમ પીરિયડ ડિપેન્ડ ઓન ધ લેન્થ ઓફ ધ પેન્ડ્યુલમ એન્ડ ગ્રેવિટેશનલ એક્સેલરેશન પર ડિપેન્ડ કરે છે બટ ઈટ ડઝ નોટ ડિપેન્ડ ઓન ફર્સ્ટ માસ and material of bob nano che motu che lakda nu che patthar nu che sai nu che material par depend nahi karto second chalo aani baat kariye ke nano ch patthar lidelo che right 1 meter che same patthar ane apne ene atlu je maximum displacement che jene amplitude kehvay atlu apne
વાર્તા થશે પણ હવે આપણે અહીંયા સુધી નથી લઈ જતા એના બદલે આપણે એનું એમ્પ્લિટ્યુડ વધારી દીધું થોડું દૂર સુધી લઈ ગયા એને સમજમાં આવ્યું તો દૂર સુધી લઈ ગયા અને હવે છોડો તો પણ એને 1 સેકન્ડ જતા ને 1 સેકન્ડ આવતા થશે કારણ કે ફાસ્ટ જશે ને ફાસ્ટ આવશે તો કોના પર ડિપેન્ડ ના કર્યું ટાઈમ પીરિયડ આ ડિસ્ટન્સ ને શું કહેવાય એમ્પ્લિટ્યુડ તો ઈટ ડઝ નોટ ડિપેન્ડ ઓન depend on does not depend on amplitude पर depend नहीं करता खबर पड़े चाहे अभी समझ में कौना पर depend करे कौना पर depend नहीं करतू and time period अरे काले चीज़ ने काले बहु पति जैसे आज आप पति जैसे काले बहु question पूछूं कहीं पर Saturday Monday test काले मेरे perfection हुई है चल बद्दा माँ क्वेश्चन पूछू फिजिक्स ना के केमिस्ट्री ना केमिस्ट्री तो मने खबर छे मैं एटलो बधु करायो छे केमिस्ट्री तो मने परफेक्ट असे पण फिजिक्स मने जोईए छे बद्दी डेफिनेशन व्हाट इज टाइम पीरियड व्हाट इज फ्रीक्वेंसी व्हाट इज एम्प्लीट्यूड बधुज तमने ना फावे तो खुलीने पूछो भाई हूं एनी माटे ज छु पण एक वार मारी साइड थी कम्प्लीट थई गयो देन आई वांट परफेक्शन ओके समझ नथी आवतो कोई कांसेप्ट नथी समझ मां आवतो घरे थी तमारे खाली एक लंगर सु लेवानो बे वस्तु करवानी एक दोरी लेवानी छे आजे घरे जईने पत्थर बांधवानो छे एक नानो पत्थर एक मोटो पत्थर बांधवानो छे पछी एने दूर थी लई जवानो एक मीटर नी सरखी दोरी लेवानी छे जोवानो के ने एम्प्लिट्यूड लेंथ ऊपर डिपेंड करे मास ऑफ वर्क पर डिपेंड करे छे तो तमे करी शको ओके ओके चलो हवे न्यूमेरिकल प्रॉब्लम्स बेस्ड ऑन टाइम पीरियड Numerical problem number one. Calculate the time period. Calculate the time period of a simple pendulum. Of length 1.12 meter when acceleration of gravity 9.8 meter per second square be careful acceleration of gravity ko matlab kya hai g for gravity acceleration of gravity You have to find calculate time period t when a simple pendulum length ne su kahe che l small l is 1.12 meter length meter ma apeli che to a gravitational acceleration par tumne meter ma j apyu che you have to check jo a centimeter ma apyu hoy na meter ma apyu hoy to ane centimeter ma convert karvanu g che 9.8 meter per second square thyo you have to find time period t jo am calculations thodu hard thai che etle aa wala sum che ne je root wala sum che hu nahi puchu ane bo tamare bhi nahi puchhay karan ke tamne eru ke root of 1.12 root find karo chalo kevi rite find karvani khabar padi etle ke aa wala je root wala je sum che ne hu nahi hu tamne samjhavi do eni method samjhavi do t એટલે શું થાય t એટલે 2 pi under root l upon g થાય 2 into 22 by 7 l એટલે શું 1.12 અને g એટલે 9.8 થયું રૂટ માં equal to 44 by 7 ચલો ઉપર આ 22 2 તો 44 by 7 under root ચલો આના પોઈન્ટ પછી કેટલા નંબર બે છે એટલે કે આના 100 પોઈન્ટ પછી એક નંબર તો આના 10 ઉપર છે એટલે કે 00 કેન્સલ તો ઉપર થાય 112 / 980 ખબર પડી તો 44 / 7 હવે એનું કટ કરવું હોય એટલું કટ કરી દો એટલે આનો આન્સર આવશે તમે ડિવાઈડ કરશો ને કટ કટ કરીને તો 112 ડિવાઇડેડ બાય 980 0.1142 आंसर आवश्यक है कितना वो विचित्र लोग मुट करना वहाँ से अबे जो 0.1142 रूट
કેવી રીતે કઢાય. જો સપોઝ કેવી રીતે પેરિંગ કરવાની, બરોબર સાંભળજો કેવી રીતે પેરિંગ કરવાની. 0.1142 તમારે શું શોધવાનું, પોઈન્ટ શોધવાનું. પોઈન્ટ પછી બેબીની પેરિંગ કરવાની. સપોઝ તમને આવું કે 24.493 આનું રૂટ કાઢવાનું કે, તો તમારે શું કરવાનું, પોઈન્ટને શોધવાનું. પોઈન્ટની આગળ બે બેની પેરિંગ બનાવવાની, નથી તો એક, અને પાછળ બે બેની પેરિંગ બનાવવાની. અહીંયા ઝીરો મૂકી શકો, અહીંયા આગળ ઝીરો મૂકી શકો. આગળ ઝીરો ના મૂકો તો બિચારે સમજમાં આવ્યું પેરિંગ ક્યાંથી શરૂ કરવાની, પોઈન્ટથી આગળ અને પોઈન્ટથી પાછળ, રાઈટ. તો અહીંયા તો પોઈન્ટ જ છે, તો ઝીરો ઝીરો ઝા ઝીરો પોઈન્ટ થઈ ગયું, ઝીરો પોઈન્ટ. આટલી ખબર પડી, અથવા ના ખબર પડે તો અહીંયા ઝીરો પોઈન્ટ છે ને, તો ઝીરો પોઈન્ટ મૂકી દો, રાઈટ. કારણ કે ઝીરો પોઈન્ટ અહીંયા છે તો ઝીરો પોઈન્ટ તો મૂકો જ પડે આપણે. આ બે નંબર લેવાના હંમેશા ડિવિઝનમાં આપણે શું કરીએ છીએ, એક જ નંબર લઈએ છીએ ને, આ એક સાથે બે ની પેર લેવાની. અને યાદ રાખજો અહીંયા જે નંબર મૂકો એ જ ઉપર મૂકવો પડે. 3 2 2 4, 3 3 9, 4 4 16, 4 4 16 તો મોટું થઈ ગયું, તો અહીંયા લખવાનું 3 3 9. આટલી ખબર પડી, અહીંયા ને અહીંયા નંબર સરખો મૂકવાનો. પછી શું કરવાનું, આ જે નંબર મૂકો એ જ નંબર નું અહીંયા એડિશન કરવાનું, 6 થઈ ગયો. આનું માઇનસ કરો, 11 - 9 2 થઈ ગયો. પછી શું કરીએ આપણે, ઉપરથી નીચે ઉતારીએ ને. યાદ રાખો ઉપરથી 42 જેવા નીચે ઉતારો એવો અહીંયા પોઈન્ટ મૂકી દો, જેવું નીચે ઉતારો અહીંયા પોઈન્ટ મૂકી દો. અને એક નંબર હાઈડ કરો, અહીંયા બી એક નંબર હાઈડ કરો. 6 ના ટેબલમાં ક્યારે 24 આવે, 4 ઝા 64, ત્યાં 4 મૂકો ને તો અહીંયા બી 4 મૂકવું પડે. તેનો મતલબ 64 4 ઝા થાય, 64 4 ઝા ના ખબર પડી. 4 4 ઝા 16 256, તો મોટું થઈ ગયું ને, તો અહીંયા 4 ના આવે, એના બદલે 3 આવશે. તો 63 3 ઝા 3 3 ઝા 9, 6 3 ઝા 18 is 189. આપણે અહીંયા શું મૂક્યું, 3 જે મૂકીએ એ ફરીથી મૂકો, એને એડ કરો, આનું માઇનસ કરો. અને 3 અહીંયા 10 10 - 9 is 1 + 2 is 3, 53. ઓકે, હજી પણ જો તમારે એક ડેસિમલ સુધી હજી પણ લાવો હોય, અહીંયા કઈ ના હોય તો બે ઝીરો નીચે લાવો. જેવા નીચે ઝીરો લાવો પછી શું કરવાનું, બે બે ની પેરિંગમાં બનાવવાનું. જેવા નીચે નીચે લાવો ઝીરો પછી શું કરવું, અહીંયા પોઈન્ટ મૂકો. ભાઈ 66 નો ટેબલ નથી આવડતો તો હજી બી હાઈડ કરો, હવે તો આવી ગયું, પોઈન્ટ ને હાઈડ કરવાનું ને. 6 9 ઝા 54 થઈ જાય, પણ 54 તો વધી ગયો, તો 9 ઝા નહીં થાય, તો 6 6 8 મૂકો, અહીંયા 8 મૂકો. આપણને રાઉન્ડ ઓફ તો ખબર પડવી પડે ને, કયો નંબર જે અહીંયા મૂકે એ જ અહીંયા મૂકવો પડે. તો 6 6 8 8 ઝા મૂકો, મને ખબર છે આ બી મોટો થઈ જશે. ખબર પડી, તો આને ડિવાઇડ કરવાનું, હવે તો આવડે આવે એનું મલ્ટીપ્લિકેશન એન્ડ ડિવિઝન, પણ આવું ના પૂછાય યાર, બહુ બહુ જ બહુ ટાઈમ કન્ઝ્યુમિંગ થાય. એટલે મેં પહેલા જ કીધું કે આ ટાઈપના સમ નહીં પૂછાય તમને, પણ તમને બી તો બી મેં સમજાવી દીધું. 44 × 0.337 / 7 = 2.11, દેટ ઇઝ ધ ટાઈમ પીરિયડ. અને ટાઈમ પીરિયડ સેમાં હોય, સેકન્ડમાં હોય, તો 2.11 ટાઈમ પીરિયડ થાય.
2.11 12 અને 12 આવે છે એટલે રાઉન્ડ ઓફ કરીએ તો 2.11 આવે સમજમાં ફરીથી હું તમને ચલો ભાઈ તમે અત્યારે ના કરો તો કંઈ નહીં પણ રૂટ ફાઇન્ડ કરવાનું તમને 10th માં 11 12th માં પણ બહુ કામ આવશે ધે ફરીથી મારી પાસે સિક્કો હોય છે 12th માં કે મમ્મી શીખવાડ તો હું આમ હાઈડ કરતી હતી ખબર પડી તો ફરીથી જોઈએ રૂટ 2 કેવી રીતે ફાઇન્ડ કરાય ભાઈ ભલે થોડી વાર લાગે પણ આપણે પરફેક્શન બી ભણવાનું છે રૂટ 2 કેવી રીતે ભણ શીખાય રૂટ 2 ની વેલ્યુ 1.414 છે મને ખબર છે એનો આન્સર તો આપણે રૂટ 2 શીખીએ અહીંયા જો શું કરવાનું આ 2 થઈ ગયો અહીંયા પોઈન્ટ છે કઈ ના પોઈન્ટ હોય તો પોઈન્ટ અહીંયા હોય પછી આપણે જેટલા બી ડેસિમલ સુધી ફાઇન્ડ કરવું હોય 3 ડેસિમલ સુધી ફાઇન્ડ કરવાનું હોય તો 3 ની પેરિંગ બનાવવાની પણ પોઈન્ટ ની આગળ તો આ એક જ થયો ને 1 1 1 2 2 જા 4 એ તો વધી ગયો તો 1 1 જા 1 અહીંયા શું મૂકું વન અને આને શું કરું પ્લસ કરું ચલો આની અંદર ક્યાં માઇનસ થાય પોઈન્ટ છે એટલે પોઈન્ટ પછી બે ઝીરો ને નીચે લાયા પછી તરત શું કરવાનું અહીંયા પોઈન્ટ મૂકો કોને હાઈડ કરું પોઈન્ટ ને અહીંયા એક ઝીરો ને ફાઈઝા તો અહીંયા 5 મૂકું તો 25 ફાઈઝા થાય 25 ફાઈઝા 125 મને ખબર છે તો ફાઈઝા તો થયો નહીં તો 4 ઝા કેમ કારણ કે વધી ગયું 125 तो 24 4 जा 96 24 4 जा 96 है वो चलो पहला ये करो ये दो नंबर उनको हो नीचे 4 है ना सु करो 8 आमा 4 आंसर बदल आई नो बची फरी थी बे जीरो नीचे लाया जीवा जीरो नीचे लाओ इतने यहाँ पॉइंट करो અહીંયા પોઈન્ટ ને હાઈડ કરું અહીંયા પોઈન્ટ ને હાઈડ કરું 28 નો ટેબલ નથી આવડતો તો ફરીથી બીજો નંબર હાઈડ કરો 2 2 જા 4 તો 2 8 2 જા મૂકો તો અહીંયા બી 2 મૂકવું પડે તો 2 2 જા 4 8 2 જા 16 2 2 જા 4 + 1 5 મોટું થઈ ગયો તો 2 જા નહીં થાય તો અહીંયા 1 જા થશે 281 1 જા 281 तो यहाँ भी 1 मूको 282 चलो यहाँ 3 9 10 10 माइनस 1 8 10 माइनस 1 इज 9 9 माइनस 8 इज 1 अने 1 परी की बे जीरो में नीचे लाओ जीवा जीरो नीचे लाओ ये वो यहाँ 282 चल ये डॉट करो डॉट ने हाइड करो नथी आवड़ तो डॉट ने हाइड करो 28 नो टेबल नथी आवड़ तो हाइड करो 2 फाइजा तो 282 फाइजा मने खबर छे मोटू थी जैसे बराबर तो 4 आवे आई गो 1.414 खबर पड़े 316.895 रूट फाइंड करवानो हो तो आ वाली नी पेर आ आ अने आ एक जीरो मुकी देवानो पेरी आपणे 1 1 जा 2 2 जा 4 तो वधी गयो 1 1 जा 1 थी करवानो आवड से ने ભૂલાવી ન જોઈએ લાઈફ ટાઈમ આ મેથડ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ 10th માં આવશે મેથ્સ માં અને શાંતિથી કરવાનું કારણ કે આમાં બહુ પેશન્સ જોઈએ બહુ બધા મલ્ટીપ્લિકેશન કરવાના હોય હવે બે કોજે કરવાનું ના આવે તો પછી ત્રીજી કરવાનું રાઈટ ચલો એ વાળો નથી કરવાનું કે એક એક્ઝામ્પલ નંબર 1 મે શીખવાડી દીધી તું કેવી રીતે કરવાનું તમારે કરવું હોય તો તમે કરજો બરોબર ન્યુમેરિકલ પ્રોબ્લેમ નંબર 2 ન્યુમેરિકલ પ્રોબ્લેમ નંબર તમે કરજો મે તમને મેથડ શીખવાડી દીધી છે ન્યુમેરિકલ પ્રોબ્લેમ નંબર 2 લેન્થ ઓફ સેકન્ડ્સ પેન્ડ્યુલમ ઇઝ 100 सेंटीमीटर दैट वी नो सेकंड पेंडुलम द लेंथ इज 100 सेंटीमीटर दैट इज 1 मीटर हां बीजु छे फाइंड फाइंड लेंथ ऑफ पेंडुलम हुज टाइम पीरियड इज
is 1.4 second. समझ में आया? बे पेंडुलम आप बैठा चे. अब फर्स्ट पेंडुलम चे लेंथ ऑफ सेकंड पेंडुलम. तो आया सेकंड पेंडुलम चे फॉर पेंडुलम वन वन एंड पेंडुलम टू. सेकंड पेंडुलम चे तेरो टाइम पीरियड कितनो थाई? टू सेकंड थे हो. इटे के सेकंड पेंडुलम नो टी वन तो लेंथ कितनी चे नी? 100 सेंटीमीटर चे. फाइंड द लेंथ ऑफ पेंडुलम आनी लेंथ फाइंड करवानी चे जेनो टाइम पीरियड 1.4 सेकंड चे. समझ पायो? तो व्हाट इज द रिलेशन बिटवीन टी एंड एल? T is directly proportion to square root of length છે. પડી ખબર પડી? પણ આપણે બંને ઉપર છે તો T1 upon T2 equal to square root of L1 upon L2 લખાય. સમજમાં આવે છે? T1 upon T2. હવે એમ કો મેં માં ક્યાં ગયો એવું નથી જોવાનું તમારે. T1 upon T2 तो आ टी અને એલ બંને ઉપર હતા તો અહીંયા 1 1 આવે ને કદાચ મૂકીએ તો અને નીચે મૂકીએ તો t2 t2 ના l2 નીચે આવે કારણ કે ડાયરેક્ટ પ્રોપોર્શન હતું. ઓકે તો t1 કેટલું થયું? 2 t2 1.4 અંડર રૂટ l1 100 તો l2 ફાઇન્ડ કરવાનું છે ની લેન્થ ઓફ પેન્ડ્યુલમ ફાઇન્ડ કરવાની છે. હવે સ્ક્વેર રૂટ છે બીજી સાઈડ જાય તો तो आ पॉइंट ऊपर जवा दो आना हाफ टेन आना हाफ सेवन तो टेन बाय सेवन अने आ स्क्वायर रूट बीजी साइड जाए तो स्क्वायर थी जाए अने यहाँ हंड्रेड बाय एल टू टेन नो स्क्वायर यानी हंड्रेड सेवन सेवन सा फोर्टी नाइन इक्वल टू हंड्रेड अपॉन एल टू. चलो आ एल टू ऊपर जाए L2 ऊपर जाए तो 100 नीचे आ गया और 49 नीचे से तो 49 ऊपर जाए तो L2 इक्वल टू 49 सेंटीमीटर कारण के आ सेंटीमीटर वाली थी तो आपने खबर पड़ी 49 सेंटीमीटर. ओके तो छेलू छे सेंटीमीटर हैज टाइम पीरियड 1.2 सेकंड छे એટલે કે પહેલું પેન્ડ્યુલમ છે T1 અને L1 टाइम पीरियड 1.2 सेकंड एंड लेंथ इज 36 सेंटीमीटर छे फर्स्ट पेंडुलम. फाइंड द टाइम पीरियड ऑफ अनदर अनदर आनो टाइम पीरियड બીજો પેન્ડ્યુલમ છે નો ટાઈમ પીરિયડ ફાઇન્ડ કરવાનો છે. અનધર પેન્ડ્યુલમ હુઝ લેન્થ ઇઝ 81 સેન્ટીમીટર એટલે કે આની લેન્થ છે અનધરની 81 સેન્ટીમીટર છે. પહેલું પેન્ડ્યુલમ T1 L1 સેકન્ડ પેન્ડ્યુલમ T2 L2. ઓકે બટ નાઉ વોટ ઇઝ ધ રિલેશન બિટવીન T એન્ડ L? तो सो रिलेशन छे टी અને એલ વચ્ચે. બોલો ટાઈમ પીરિયડ ઇઝ લેન્થ સાથે કેવી રીતે એસોસિએશન માં છે? હા તો ટાઈમ પીરિયડ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શન ટુ ધ સ્ક્વેર રૂટ ઓફ L. તો બંને ઉપર ઉપર છે તો T1 upon T2 equal to under root of L1 upon L2 થાય. હમણાં કર્યું તો એની જેમ જ. तो T1 is 1.2, T2 तो फाइंड करवानू छे, L1 36,
L2 81 1.2 upon T2 under root of 9 9s are 9 4s are 4 by 9 right okay 4 by 9 નું તો રૂટ નીકળે 1.2 T2 4 નું રૂટ 2 અને 9 નું રૂટ 3 ભાઈ બાય ચાન્સ નીકળી ગયો ના નીકળે તો મેં મેથડ શીખવાડી છે રૂટ ફાઇન્ડ કરવાની રાઈટ તો T2 જોતું હોય તો શું કરવાનું T2 જોતું હોય તો T2 ને ઉપર લઈ જવું પડે સબ્જેક્ટ બનાવવું પડે અને T2 ઉપર જાય 3 ઉપર જાય અને આ 2 નીચે આવે આ 2 નીચે આવે તો T2 ને અહીં એકલું રાખી દીધું આને હટાવ્યું આને હટાવ્યું એટલે આના પોઈન્ટ ના 10 નીચે આવે 2 6 જા 6 3 જા 18 બાય 10 इक्वल टू T2 तो T2 इक्वल टू 1.8 અને ટાઈમ છે તો સેકન્ડ થાય 1.8 સેકન્ડ ઓકે આગળ જોઈએ છે સેકન્ડ
અને આનો ભી ટાઈમ પીરિયડ તો 2 સેકન્ડ જ થાય ને કારણ કે આ ભી તો શું છે સેકન્ડ સ્પેન્ડ ટાઈમ છે સમજ મે તો આપણે કરીએ ચલો ફોર અર્થ ની વાત કરીએ અર્થ ની વાત ટાઈમ ઇક્વલ ટુ 2 પાઈ અન્ડર રૂટ l / g થાય પણ આ ભી t તો સરખું જ છે બંનેમાં 2 સેકન્ડ બંનેમાં 2 સેકન્ડ સરખું જ છે t ઇક્વલ ટુ 2 સેકન્ડ तो यहाँ L1 G1 करिए L1 अगर G1 अने मून ऊपर लिए तो T टाइम पीरियड 2 पाई अंडर रूट L2 अने G2 थाए पर टाइम तो सरखो छे ने टाइम तो बनने में सरखो छे आ भी 2 सेकंड छे आ भी 2 सेकंड छे तो आ बने ने आपणे कंपेयर करी शकीए जो आ बने सरखा होय तो आ बने भी सरखा होय तो 2 पाई अंडर रूट L1 अपॉन G1 इक्वल टू 2 पाई अंडर रूट L2 अपॉन G2 आ कैंसल 2 पाई आ 2 पाई छे नीचे जाए तो 2 पाई कैंसल થઈ ગયા स्क्वायर रूट कैंसल થઈ ગયા तो હવે આ બધું નથી કરવાનું તમારે રિલેશન શું કરવાનો L1 अपॉन G1 इक्वल टू L2 अपॉन G2 એ યાદ રાખવાનું છે શું યાદ રાખવાનું છે L1 આટલું આપેલું છે તો ડાયરેક્ટ સમ અહીંયાથી શરૂ કરવાનો L1 upon G1 equal to L2 upon G2 યાદ રહેશે આપ ટેક્સ્ટ બુકમાં લખી કાઢજો તમે કોઈ વસ્તુ લખતા બી નથી નથી તમારી પાસે ટેક્સ્ટ બુક શું કરવાનું છે જો આટલા રિલેશન લખી કાઢો લખો અંદર L1 upon G1 equal to L2 upon G2 T1 upon T2 equal to under root L1 upon L2. T1 upon T2 equal to under root G2 upon G1. ત્રણ રિલેશન છે. Okay. याद रखवाना छे जल्दी करो कारण के टाइम पीरियड ने ग्रेविटी इनवर्स प्रोपोर्शन में छे तो 1 ऊपर होय तो 1 ये नीचे आवे नीचे होय तो ऊपर आवे ओके चल आपने जे l અને g तो l1 upon g1 equal to l2 upon g2 લખવાનો l1 કેટલું છે 1 મીટર G1 કેટલું છે 9.8 અથવા 81 લઈ લો મે 9.81 ઇક્વલ ટુ 9.8 આપી દીધું નથી પરથી આપેલું 9.81 લઈ લેવાનું તમારે L2 ફાઇન્ડ કરવાનું છે G2 1.63 તો L2 ફાઇન્ડ કરવું હોય તો શું કરવાનું L2 ફાઇન્ડ કરવું હોય તો 1.63 અપોન 9.80 वन आंसर तो आ गया 0. आउट हो सर कैलकुलेट द लेंथ ऑफ सेकेंड पेंडुलम अरे डिवाइड करो राइट 1.63 divided by 9.81. Answer is 1.66. I got 1.66. 0.166 L2. लेके 0.16. बस 1.166 आसे मातू. G मीटर मातू में आ भी मीटर मातू लेंथ तो आ मीटर मावे. ફરીથી સમજાવી દઉં રિલેશન જુઓ શું આપ્યું છે કેલ્ક્યુલેટ ધ લેન્થ ઓફ સેકન્ડ પેન્ડ્યુલમ ઓન સરફેસ ઓફ મૂન હવે સરફેસ ઓફ મૂન છે એના પર લેન્થ ઓફ સેકન્ડ પેન્ડ્યુલમ ફાઇન્ડ કરો જેની ગ્રેવિટી 1.63 આપેલી છે એની લેન્થ કેટલી થાય અને એની ગ્રેવિટી આપી છે પણ અર્થ ઉપર તો આપણને ખબર છે અર્થ ઉપર સેકન્ડ પેન્ડ્યુલમ ની લેન્થ 1 મીટર છે અને એનું g છે 9.81 આ નહી આપ્યું હોય એક્ઝામમાં રિલેશન શું છે આ બને
है बच्चों, L1 अपॉन L2, G1 अपॉन G2, अथवा L1 अपॉन L2 भी करी शको, आ टू नीचे आ गया ऊपर जाए, समझ में आवे छे? L1 आ अब भी करी शको, L1 अपॉन L2 इक्वल टू G1 अपॉन G2, ए पण राइट जच कहेवाय ने, आ G ऊपर जाए तो L2 नीचे आवे, तो L1 अपॉन L2 G1 अपॉन G2 सेम कहेवाय, ओके? तो आ भी करी शको, L1 अपॉन G1 इक्वल टू L2 अपॉन G2, અને બધી વેલ્યુને સબસ્ટિટ્યુટ કરો, L1 ઇઝ ઇક્વલ ટુ 1, G1 ઇક્વલ ટુ 9.81, L2 ફાઇન્ડ કરવાનો અને G2 1.63. ભઈ આવા નંબર્સ છે ને બહુ ગંદા નંબર આવે છે, તો એ કેલ્ક્યુલેશન કરવું પડે, રૂટમાં પણ એવા ગંદા નંબર આવે છે, પણ આમાં થોડો ટાઈમ કન્ઝ્યુમ થાય, પણ લાગે રહો આ 11th 12th માં આ બધું કામમાં આવશે. અને આની લેન્થ કેટલી છે? 100 સેન્ટીમીટર,
અને બીજાની લેન્થ કેટલી છે 4 સેન્ટીમીટર હાઉ ધ ટાઈમ પીરિયડ એન્ડ લેન્થ રિલેટ વિથ ઈચ અધર સો ટાઈમ પીરિયડ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ ધ સ્ક્વેર રૂટ ઓફ લેન્થ પણ આપણે એને ઇક્વલ કરીએ તો t1 / t2 ઇઝ અન્ડર રૂટ l1 / l2 થાય ઓકે પણ આ તો રેશિયો ફાઇન્ડ કરવાનો છે ને રેશિયો ઓફ ટાઈમ પીરિયડ ધેન યુ ટુ ફાઇન્ડ t1 / t2 ઇઝ ફાઇન્ડ કરવાનો છે આ તો ફાઇન્ડ કરવાનો છે સો અન્ડર રૂટ ઓફ 100 / 4 is root of 4 25 up 25 niche 1 25 root 5 / 1 hai so t1 / t2 the ratio is t1 is to t2 is 5:1 hai khabar padi न्यूमेरिकल प्रॉब्लम नंबर 4 न्यूमेरिकल प्रॉब्लम नंबर 4 टाइम पीरियड ऑफ टू पेंडुलम्स आर 1.28 सेकेंड इज टू 0.32 फाइंड रेशियो ऑफ देयर लेंथ એનો લેન્થ નો રેશિયો ફાઇન્ડ કરવાનો છે સમજ મેં તો ફર્સ્ટ પેન્ડ્યુલમ છે આ સેકન્ડ પેન્ડ્યુલમ છે સેકન્ડ નંબર નું પેન્ડ્યુલમ છે આનો ટાઈમ t1 l1 t2 l2 હોય તો કેવી રીતે રિલેટ કરે t ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શન ટુ l પણ t1 હોય તો અહીંયા l1 થાય તો નીચે t2 હોય તો l2 થાય પણ એ t1 ની વેલ્યુ નથી આ રેશિયો ની વેલ્યુ છે કોના ટાઈમ પીરિયડ ના રેશિયો છે આ રેશિયો મતલબ અહીંયા ના લખી શકો સપોઝ તમને કે આ 2 છે અને આ 4 છે તો t1 / t2 2/4 1/2 રેશિયો હંમેશા સિમ્પલેસ્ટ ફોર્મમાં એનો મતલબ નથી કે ટાઈમ 1 છે ટાઈમ તો એક્ચ્યુઅલી 2 હતો અને બીજો ટાઈમ તો 4 હતો ને પણ એને તો 2 આવ્યો સમજમાં આવે છે એટલે જે રેશિયો છે તમારે અહીંયા ના લખાય તો અહીંયા ટાઈમ નો રેશિયો ઇક્વલ ટુ ધ સ્ક્વેર રૂટ ઓફ લેન્થ નો રેશિયો થાય તો ટાઈમ નો રેશિયો આપ્યો છે અહીંયા ના લખી શકો તમે બરાબર 1.28 / 0.32 ઇઝ અન્ડર રૂટ ઓફ l1 / l2 ચલો આના બી પોઈન્ટ પછી બે નંબર છે આના બી પોઈન્ટ પછી બે નંબર છે કટ કરીએ આને બરાબર તો ઉપર 4/1 થાય અન્ડર રૂટ l1 / l2 હવે સ્ક્વેર રૂટ બીજી સાઈડ જાય તો સ્ક્વેર થાય ને આ સ્ક્વેર રૂટ હતું આ સાઈડ જાય તો એનો સ્ક્વેર થાય તો 4 × 4 = 16/1 ઇઝ l1 / l2 તો તમને શું ફાઇન્ડ કરવાનો તો રેશિયો ઓફ ધ લેન્થ્સ રેશિયો ઓફ લેન્થ્સ યાની l1 ઇઝ ટુ l2 = 16 ઇઝ ટુ 1 ઇઝ યોર આન્સર ઓકે ભાઈ ઈઝી ઈઝી તો બધાને ખબર પડે આ ચેપ્ટર અને ટાઈમ પેન્ડ્યુલમ વાળા સમ કરીને મસ્ત ના બતાવો કાલે હું હમ બરોબર ચેક કરીશ બરોબર અને જાતે કરવાનું છે મહેનત કરીને પ્રેક્ટિસ પ્રોબ્લેમ નંબર 4 એન્ડ ધી લાસ્ટ પ્રેક્ટિસ પ્રોબ્લેમ નંબર 4 નો સેકન્ડ ધ ટાઈમ પીરિયડ ઓફ 2 पेंडुलम आर 2 सेकेंड एंड 3 सेकेंड रिस्पेक्टिवली फाइंड द रेशियो ऑफ देयर लेंथ फाइंड रेशियो ऑफ देयर लेंथ
જો આ રેશિયો નથી આપેલો તમને રેશિયો ના આપ્યો હોય તો તમે લખી શકો પણ રેશિયો આપ્યો હોય તો અહીંયા ના લખી શકો સીધું રેશિયો માં જ લખવાનું હોય ઓકે તો બે કોલમ કરો T1L1 T2L2 The time period of a two pendulum are 2 seconds and 3 seconds. So, here 2 seconds and here 3 seconds. You have to find the ratio of their length. Then the time period is directly proportional to the square root of length. And how they relate? T1 upon T2 equal to under root L1 upon L2. What is T1? 2/3. Is under root L1 upon L2 square root b side jai to square thai to 2 upon 3 no square equal to L1 upon L2 2 2s are 4 3 3s are 9 equal to L1 upon L2 so you have to find the ratio of length so L1 is to L2 equal to 4 is to 9 thai khabar padi चलो आज है क्वेश्चन नंबर 1 ना करना बाकी बीजू बधु करो